કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે એક નિબંધ લેખન જોવાના છીએ। આ નિબંધ એ ગુજરાતી વિષયનો નિબંધ છે અને આજના આપણા નિબંધનો ટોપિક છે જન સેવા એ જ પ્રભુ સેવા। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ। જન સેવા એ જ પ્રભુ સેવા એટલે શું થાય? પહેલાં તો આપણે એ વિચારવાનું હોય, જન સેવા એટલે કે લોકોની સેવા કરો એ જ પ્રભુ સેવા છે। કેવા લોકોની સેવા? તો કે ગરીબ લોકોની સેવા, જરૂરિયાતવાળા લોકોની સેવા, પછી ઉંમરવાળા હોય, ગરઢા લોકો હોય તેમની સેવા, બરાબર, આવા લોકોની સેવા કરો એ જ પ્રભુ સેવા છે। ટૂંકમાં મનુષ્યની સેવા એ જ પ્રભુ સેવા છે। ચાલો હવે જોઈએ પહેલા નિબંધના મુદ્દા। પ્રાસ્તાવિક પહેલો, છેલ્લો ઉપસંહાર, જન સેવા એ જ સાચી પ્રભુ સેવા, એમના પછી સંતોનો ઉપદેશ, એમના પછી સેવાનો કપરો માર્ગ, એમના પછી આજના યુગમાં જન સેવાનો આદર્શ। ચાલો હવે નિબંધની શરૂઆત કરીએ। પ્રભુ કૃપાથી જ જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે। ભગવાનની કૃપા હોય તો જ જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે। એવી કોઈક શ્રદ્ધાથી માનવી પ્રભુને પૂજે છે, કોઈ નૈવેદ્યથી દેવને રાજી કરે છે, તો કોઈ ધૂપ દીપથી, કોઈ મિત્ર ભાવે તો કોઈ પિતૃ ભાવે, કોઈ પુત્ર ભાવે તો કોઈ સખી ભાવે પ્રભુની સ્તુતિ કરે છે। ઓકે મિત્રો, કોઈ ઈશ્વરના નામનો જાપ કરે છે તો કોઈ પ્રભુને ભોગ ધરાવે છે, કોઈ પ્રભુને વસ્ત્રો અને અલંકારો ચડાવે છે તો કોઈ યજ્ઞ કરાવે છે। આમ વિવિધ રીતે લોકો પ્રભુને રીઝવવા મથે છે, એટલે કે પ્રભુની ટૂંકમાં ભક્તિ કરે છે। ઓકે મિત્રો, આગળ હવે આપણે જોઈએ તો વાસ્તવમાં ઈશ્વર પથ્થરની મૂર્તિમાં નહીં પણ જન હૃદયમાં વસે છે। જન એટલે કે લોકો, તેમના હૃદયમાં, જન હૃદયમાં વસે છે। જન સેવા એ જ પ્રભુ સેવા છે। માનવ સેવા એ જ માધવ સેવા છે। એ વિચાર સરણી હવે દ્રઢ થતી જાય છે। ભૂખે ટળવળતો કોઈ માનવી બારણે આવ્યો હોય તેની અવગણના કરી અને પથ્થરની મૂર્તિને નિવેદ ધરાવીએ તો તે સાચો ધર્મ નથી, તે ખરી પ્રભુ સેવા નથી। માનવીની ઉપેક્ષા કરવી એ મોટામાં મોટો અધર્મ છે। જન સેવા અને પ્રભુ સેવા એ બંને અભિન્ન બાબતો છે અને જીવન માત્રમાં પ્રભુનો અંશ રહેલો છે। એ સત્ય સમજનાર વ્યક્તિ જ પ્રભુ ચરણ વ્યક્તિ ગણાય છે, પ્રભુ પરાયણ વ્યક્તિ ગણાય છે। ઓકે મિત્રો, આગળ જોઈએ। ઈસુ ખ્રિસ્તે જન સેવાનો મહિમા સૂચવતા કહ્યું, જે મોટા વ્યક્તિઓ છે, બરાબર, એને પ્રભુનો મહિમા સૂચવતા કહ્યું, જન સેવાનો મહિમા સૂચવતા કહ્યું કે તું તારા પાડોશીને પણ તારી જાત જેટલો જ સ્નેહ કર। લવ ધેય નેબર્સ એઝ ધેયસેલ્ફ, એટલે કે પોતાની જાત જેટલો જ સ્નેહ કર। બુદ્ધ અને મહાવીરે જીવ દયા પર ખાસ ભાર મૂક્યો છે અને સેવેવ મહાવ્રતમ અર્થાત સેવા એ જ મહાવ્રત છે। એ આપણા ધર્મગ્રંથોનો સાર છે। કેનો? તો કે આપણા જે ધર્મગ્રંથો છે તેમનો તે સાર છે। જગતના તમામ સંતોને ઈશ્વરના દર્શન ઝળહળતા મંદિરોમાં કે ભવ્ય સ્થાનોમાં થયા નથી, પણ જન સેવામાં થયા છે। સ્વામી વિવેકાનંદ, લાલ બહાદુર શાસ્ત્રી, રાજા રામમોહન રાય, મહાત્મા ગાંધી, સ્વામી રામકૃષ્ણ પરમહંસ, દયાનંદ સરસ્વતી, મહાત્મા ગાંધી, રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, વિનોબા ભાવે વગેરે મહાપુરુષોએ જ જન સેવામાં જ્વલંત દ્રષ્ટાંતો પૂરા પાડ્યા છે। ગુજરાતના જાણીતા સંત શ્રી પુનિત મહારાજનો પણ આ જ જીવન સંદેશ છે। સેવા અને સ્મરણ
બે જગમાં કરવાના શું? એક તો સેવા અને એક તો સ્મરણ. આ બે જગમાં એટલે કે દુનિયામાં કરવાના કામ. સેવા તો જન સેવા કરવી, લેવું રામનું નામ. સેવામાં જન સેવા, લોકોની સેવા કરવી, અને નામ લેવામાં રામનું નામ લેવું, એવું તેમને કહ્યું છે. જન સેવાનો માર્ગ અપનાવવા ઈચ્છનારે પોતાના સુખ અને સ્વાર્થને તિલાંજલિ આપવી પડે છે. પોતાનું સુખ અને સ્વાર્થ હોય તેને પણ તિલાંજલિ આપવી પડે છે. ક્યારેક તેને કુટુંબ, સમાજ કે સત્તાધારી વર્ગનો ખોફ પણ વહોરી લેવો પડે છે. આવી પ્રવૃત્તિમાં ક્યારેક જાનનું જોખમ પણ રહે છે. જન સેવાના આદર્શને ચરિતાર્થ કરનારા સોક્રેટીઝને ઝેર અપાયું, ઈસુ ખ્રિસ્તને અપમાનિત કરી અને ક્રોસ પર જડી દેવામાં આવ્યા. અબ્રાહમ લિંકન અને મહાત્મા ગાંધીને ગોળી મારી અને તેમની નિર્મમ હત્યા કરવામાં આવી. આમ અનેક મહાન માનવોએ જનસેવા અને માનવ કલ્યાણ ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપી છે. જનસેવાનું ક્ષેત્ર ખૂબ વિશાળ છે. આજે કેટલાય લોકો અસહાય અને નિરાધાર અવસ્થામાં જીવન ગુજારે છે. તેમને પેટ પૂરતું ખાવાનું, પ્રાથમિક શિક્ષણ અને જરૂરી સારવાર પણ મળતા નથી. કેટલાય માણસો રોજી મેળવી શકતા નથી. તેમને આપણે ઘટતી મદદ કરવી જોઈએ. દુકાળ, રેલ, ધરતીકંપ, રોગચાળો વગેરે કુદરતી આફતોનો ભોગ બનેલા લોકો અસહ્ય મુશ્કેલીઓ વેઠે છે અને તેમને મદદ કરવી એ આપણી પવિત્ર ફરજ છે. એમને મદદ કરવી એ આપણી પવિત્ર ફરજ છે. આમ સેવા કાર્યોની ખોજ કરવા દૂર જવું પડે તેમ નથી. આપણી આસપાસ જ્યાં નજર કરો ત્યાં સેવાના કામો આપણી રાહ જોઈ રહ્યા છે અને દરેક માણસો તેની શક્તિ અનુસાર લોકોના દુઃખ દર્દો દૂર કરવા પોતાથી બનતા પ્રયત્નો કરવા જોઈએ. અને ખરેખર જનસેવા એ જ પ્રભુ સેવા છે અને માનવ સેવા એ જ પરમ ધર્મ છે. આની સાથે સાથે સરસ મજાનો આપણો આ નિબંધ પૂર્ણ થાય છે. આના પછીનો નિબંધ જોવાના છીએ. થોડુંક મિત્રો હું તમને નિબંધની ઝલક આપી દઉં ને મુદ્દા કહી દઉં નિબંધના, એટલે તમે તમારી પોતાની જાતે લખવાનો પ્રયત્ન કરી શકો. તો કે આપણા ઘરવૈયા બાંધવ આપણે અને અથવા તો આપણે પ્રારબ્ધ અને પુરુષાર્થ અથવા તો માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે, આવું કંઈક નિબંધનો ટોપિક છે. તેમના મુદ્દા હું તમને કહું તો પહેલો પ્રસ્તાવના, એમના પછી પ્રારબ્ધવાદીઓની માન્યતા, એમના પછી પુરુષાર્થવાદીઓની માન્યતા, ચોથો ને પાંચમો પેરેગ્રાફ પુરુષાર્થનું મહત્વ, છેલ્લે ઉપસંહાર જોઈએ નહીં નિબંધ પૂર્ણ કરવાનો. બરાબર, આ નિબંધના મુદ્દાથી આ તમારી જાતે નિબંધ લખવાની ટ્રાય કરો. આની સાથે સાથે ઓલો નિબંધ પણ પૂરો થાય છે. આશા રાખું છું કે આપ સૌને મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ. Thank you.